आदि मने तो समझात नहीं कि हम शू कर अपना लग्न ने छ छ वर्ष थी गया है छता पण जो हवे हमें तारू के मारू कोई हूँ चाले एम नहीं तो भगवान की मर्जी हे त्यारे सब सारा होना थशे તમે સમજો છો હું સમજું છું પણ તમારા મમ્મી પપ્પા એ નહીં સમજે તો એ પણ સમજી જશે બીજું તો શું કરીએ જો રસ્તો શું થશે એ તો મને નથી ખબર પણ હા હું આ ઘર છોડીને નહીં જાઉં હું તમારા વગર નહીં રહી શકું બાકી તમે જેમ કહેશો ને એમ હું કરીશ ઘર છોડવાની ક્યાં વાત જ આવે છે તારે તો અહીંયા જ રહેવાનું છે હા પણ નક્કી નહીં કદાચ મમ્મી પપ્પા એવું કે તે છૂટું કરીને તમારા બીજા મેરેજ કરાવવાના થાય તો આવું શું કામ વિચારે છે એવું કંઈ નહીં થાય હું કોઈ બીજા લગ્ન નથી કરવાનો આદિ એક કામ કરીએ તમે છે ને બીજા લગ્ન કરી લો મને એનાથી કોઈ વાંધો નથી કારણ કે હું તો આ ઘરને હવે કદાચ ક્યારેય બાળક નહીં આપી શકું એ આવનારી તો એ તમને સુખ આપી શકશે ને તું શું બોલે છે હમણાં તું જ કહેતી હતી કે મને છૂટાછેડા આપીને તમે બીજા લગ્ન નહીં કરતા હા બાબા મારી વાત તો સાંભળો લગ્નથી મને કોઈ ઇશ્યુ નથી મારી શરત ખાલી એટલી જ છે કે તમે બસ મને નહીં છોડો જો તું શાંત થા અને આ બધા વિચારો બંધ કરી દે હું કોઈ બીજા લગ્ન નથી કરવાનો તો શું કરશો આખી જિંદગી મારી સાથે આમનામ જ રહેશો ક્યારે બાપ બનવાની ખુશી તમને નહીં મળે મારી સાથે અને હું તમારાથી અલગ થવા નથી માંગતી તો વચ્ચેનો રસ્તો આ એક જ છે કે તમે બીજા મેરેજ કરી લો અને તમે એવી છોકરી ગોતો જેને મારા આ ઘરમાં હોવાથી કોઈ પ્રોબ્લેમ ના હોય ના આપણે કોઈ બીજો રસ્તો કાઢીશું ને આપણે બીજા ડોક્ટરોને બતાવીશું કોઈ બીજા ડોક્ટરની સલાહ લેશું જો હવે એટલો સમય ખમ્યા છીએ તો થોડું વધારે બીજું શું આદિ છ વર્ષ નાનો ટાઈમ નથી હોતો જો સારું થવાનું હોત ને તો ક્યારનું થઈ ગયું હવે મને નથી લાગતું કે કંઈ સારું થશે અને હાલાત વધારે બગડશે ને તો પણ હું સહન નહીં કરી શકું એની કરતા તમે બીજા મેરેજ કરી લ્યો ને એ રસ્તો જ બરાબર છે આટલા માટે સારું તું રડવાનું બંધ કર આપણે એ વિશે પછી વિચારીશું જય શ્રી કૃષ્ણ બેટા બા ફરી એક વખત રિપોર્ટ્સ નોર્મલ આવ્યા છે બા એક વાત કહું મને નથી લાગતું કે હવે આ ઘરમાં મારા થકી ક્યારેય આ ખુશી આવે હવે હું હારી ગઈ છું પણ કેમ હારવાથી કંઈ થવાનું છે કોઈને વહેલું ને કોઈને મોડું સામે આટલી મોટી જમીન પડી છે દૂર સુધી આ બાજુના ભાગમાં તું જોવે છે કે એક વરસાદ પડે છે અને પાક ઉગી નીકળે છે અને આપણો આ બાજુનો કટકો ગમે એટલું ખેડો ગમે એટલું ખાતર નાખો ગમે એવો વરસાદ પડે ત્યાં નથી થતું પણ મને એ વિશ્વાસ છે
કે ત્યાં પાક ઉગશે, અને મને એ પણ વિશ્વાસ છે કે જરૂર તું મારા ઘરને વારીસ આપીશ જ. શું કામ નિરાશ થાય? હું નથી થતી તો તું શું કામ થાય છે? ખબર નહીં, અત્યાર સુધી મને પણ આશા હતી કે એક દિવસ ઉપરવાળો મારી પ્રાર્થના જરૂરથી સાંભળશે, જરૂર બધું ઠીક કરશે. પણ આજના રિપોર્ટ્સ જોયા પછી હવે હું પોતાને કે તમને બધાને કોઈ પણ ખોટી આશામાં રાખવા માંગતી જ નથી. બેટા, મારી વાત સાંભળ, મને સમજવાની કોશિશ કર. જ્યાં સુધી હું નથી હારતી ને, ત્યાં સુધી તારે પણ હારવાની જરૂર નથી. બેટા, એક કાળું છે અને સામે ચાવીનો આખો ઝુમખો છે, તો જરૂર નથી કે પહેલી, બીજી, ત્રીજી, ચોથી કે પાંચમી ચાવી એ તાળું ખુલી જ જવું જોઈએ. બની શકે કે છેલ્લી ચાવીથી તાળું ખુલી જાય. બેટા, આપણે આપણા પ્રયત્ન ક્યારેય બાકી નથી રાખવાના. રડની, હું છું ને તારી સાથે. તને આદિ કઈ કહી છે? તો પછી તું કેમ હારી જાય છે? આદિ મને કઈ નથી કહેતા, પણ આજે હું આદિને કંઈક કહીને આવી છું. શું? હું તમને એ જ વાત કરવા આવી છું. મેં નિર્ણય કરી લીધો છે કે હવે આદિના બીજા લગ્ન થશે. મીરા, નહીં, તારો અને આદિનો પ્રેમ ક્યાંય નહીં વેચાય, અને હું વેચાવાય નહીં દઉં. તમને શું લાગે છે? હું ખુશ થતી હઈશ. આવા જીભ ઉપર આવે ને તો જીવ કડીએ ને કડીએ કપાય છે મારો. શબ્દ ખરતા પહેલા જીવ નીકળી જાય છે અંદરથી. પણ શું થાય મને નથી સમજાતું કે હવે આગળ શું થશે. પણ આદિના બીજા લગ્ન થશે ને એ વાત હવે પાકી છે. ના, આદિના બીજા લગ્ન તો હું નહીં જ થવા દઉં. મારા ઘરમાં આદિ માટે જે લક્ષ્મી સુકન બનીને આવી છે ને, એને હું હવે પાછી નહીં ઠેલું. બા, નહીં ઠેલું. હું ક્યાં ક્યાંય જવાની છું? તો અહીંયા જ રહેવાની છું ને. આ તો ફક્ત જે ખુશી હું તમને નથી આપી શકતી ને, એ ખુશી આપવા માટે આપણે પોતાની ખુશીને બીજા સાથે બાંટવી પડે. પણ મીરા, મેં ક્યાં માગી છે? મેં તને ક્યારે કીધું? મારા પ્રેમમાં ક્યાંય ખોટ આવી હોય તો કે? મારા આદિના પ્રેમમાં ક્યાંય ખોટ આવી હોય તો કે? ના મીરા, ના, આ નિર્ણય સાથે હું સહમત નથી. હું આ વસ્તુ નહીં થવા દઉં. બા, તમે મને કાંઈ નથી કીધું, પણ હું એક સ્ત્રી છું, મારી અંદર પણ લાગણીઓ છે ને. મારે પણ માં બનવાની ખુશી જોઈએ છે, અને જો એ ખુશી જોતી હોય ને તો મારે આદિને બીજાની સાથે બાંટવા જ પડશે. તું સ્ત્રી છે તો હું સ્ત્રી પણ છું અને માં પણ છું, અને હું આ પ્રેમને બે ભાગમાં નહીં વેચાવા દઉં, નહીં વેચાવા દઉં. આજે હું તને એક વાત કહું. આજે તું જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે ને, લગ્ન પછી હું પણ આ જ પરિસ્થિતિમાં હતી. મોડે સુધી મારો એખોળો નહોતો ભરાતો, પણ તારી જેમ હું હારી નહોતી ગઈ. મને આશા હતી મારા ઠાકર પર કે જ્યારે એ ફળ આપશે ત્યારે સારું જ આપશે. અને તું માનીશ, તારે તો 6 વર્ષ થયા ને, આદિ તો 9મે વર્ષે આવ્યો. 9મે વર્ષે તો હું નહોતી હારી, તો આજે 6 વર્ષે તું નો જ હારવી જોઈએ. બા, તમે સમજો, રિપોર્ટ્સમાં ક્લિયર છે કે આ વસ્તુ ક્યારેય નહીં બને, ક્યારેય શક્ય નથી. અરે, ઘણી વખત તો વિજ્ઞાન અને ડોક્ટર બધાય ખોટા પડે છે, અને ઘણી વખત એ જ વિજ્ઞાન અને એ જ ડોક્ટર સાચા પણ હોઈ શકે ને, કે નહીં? હા, થાય. પણ આપણે શું કામ આશા છોડવી જોઈએ? આપણે તો સારું જ વિચારીએ અને સકારાત્મક જ લઈએ. હું સારું જ કે વિજ્ઞાન અને ડોક્ટર ખોટા પડશે, તારો ખોળો ભરાશે, જરૂર ભરાશે. બા,
મારે કાઈ નથી સાંભળવું, તમને મારા સમ છે. નહીં મીરા, નહીં. સમ આપીને મને બાંધી નહીં દે. મારી મીરાના સમ વિચારી પણ ન શકું. રડો નહીં અને અંદર રૂમમાં જઈને આરામ કરો, હું આવું છું. મીરા, તે મને સમ આપીને બાંધી દીધી છે. તમને શું લાગે છે એટલું સહેલું છે પતિને કોઈની સાથે વહેંચવો, એના પ્રેમના ભાગ પાડવા? જરાય સહેલું નથી હોતું, પણ હું શું કરું? મારી પાસે હવે બીજો કોઈ જ રસ્તો નથી. મારે આ પગલું ભરવું. આદિ, ક્યાં છે તું? મેં તને કેટલા કોલ કર્યા ખબર છે તને? હા યાર. તો તું ફોનનો જવાબ કેમ નથી આપતો? શું કરું, મને કઈ સમજાતું નથી. શું થયું, કઈ પ્રોબ્લેમ છે? ના, એટલે કે હા. તો બોલીશ હવે? તને તો ખબર છે ને કે મારા મેરેજના કેટલા વર્ષ થઈ ગયા? 6 વર્ષ. હા, છતાં પણ અમારે કોઈ સંતાન નથી, અને એટલે જ મીરા હવે એવું કહે છે કે તમે બીજા લગ્ન કરી લો. કારણ કે ડૉક્ટરે પણ કહ્યું છે કે મીરા હવે ક્યારેય માં નહીં બની શકે. પણ કોઈ બીજા ડૉક્ટરને બતાવો ને, આમ એટલો જલ્દી નિર્ણય લેવું? મેં પણ એને એ જ કહ્યું કે આપણે કોઈ સારા ડૉક્ટર, બીજા ડૉક્ટરની સલાહ લેશું, પણ એ કોઈ વાતમાં માનવા તૈયાર નથી. બસ એક જ વાત કરે છે કે તમે બીજા લગ્ન કરી લો. હવે તું જ વિચાર કર કે હું એવી ક્યાંથી છોકરી ગોતું જે મારી સાથે બીજી વાર લગ્ન કરે અને મારી પેલી પત્ની પણ મારી સાથે જ રહેશે. મને મીરાના નિર્ણયથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ હું એ જાણવા માગું છું કે મીરાએ આવું કહ્યું તો તે શું એને જવાબ આપ્યો? મેં તો એટલું જ કહ્યું કે જો થોડો સમય જવા દે, પછી ભગવાનની ઈચ્છા હશે તો બધું સારું થઈ જશે. હું બીજા લગ્ન કરવાની તો ના જ પાડીને આવ્યો છું, છતાં એ કહેતી હતી કે મમ્મી પપ્પા નહીં માને, અને એ લોકો કહેશે ત્યારે તમે કરશો, એટલે જ હું સામેથી કહું છું કે તમે બીજા લગ્ન કરી લો, પણ મને છૂટાછેડા નહીં આપતા. આદિ, તને ખબર છે ને આપણે સ્કૂલ કોલેજ ને હવે તો ઓફિસ આપણે જોડે જોઈએ છે. હા, ને જ્યારે આપણે કોલેજમાં હતા એ ટાઈમથી હું તને લાઈક કરું છું. હા યાર, લાઈક તો હું પણ કરતો હતો, પણ એનો અત્યારે શું મતલબ નીકળે છે? જો આદિ, હું તને પસંદ કરું છું ને એટલે હું તારી મદદ કરવા માટે તૈયાર છું. જો તું કહેતો હોય ને તો હું તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. વોટ? હા, પણ જો તું ઈચ્છતો હોય ને તો જ. હું તને કોઈ ફોર્સ કરીને કહેવા નથી માંગતી. જો તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે અને તું મને આવી રીતે, એટલે કે આવી હાલતમાં જોઈને તું મારી મદદ કરે છે, એવું નહીં કર પ્લીઝ. જો આદિ, એવું નથી, પણ સાચે જ હું તને બહુ લાઈક કરું છું ને એટલે જ હજુ સુધી મેં મેરેજ પણ નથી કર્યા, તને પણ ખબર છે. ઠીક છે, હું ખરે વાત કરું છું. સારું, હું જઉં છું અત્યારે, તું શાંતિથી વિચારીને મને કહેજે. બાય બાય.
આમ બેઠા હોય તો કંઈક વાત કરાય, આ મોઢામાં શું ચાવ ચાવ કરે છે? ડોક્ટરે કહે છે કે 5-10 લાખ ના ખર્ચામાંથી જો બચવું હોય ને તો આ ખાવાનું. હું નામ તો પાડ એનું, મગનું નામ મરી તો પાડ. એવું કીધું છે કે 24 કલાકમાં 1 વાર આટલી સોપારી ખાવાની. તો છે ને તમારું લોહી જાડું ન થાય, પાતળું રહે, એટલે નળીઓ બ્લોક ન થાય ને ઓપરેશન ન કરાવવું પડે. આ એટલે હું ખાવ છું ને તમને કીધું તું. તમે ક્યાં માનો? મને તો ઠહકે છે. સોપારી, ધાણા દાળ, વરિયાળી આ નાખું આમ એટલે ગળામાં અટકતું હોય ને કંઈક એવું લાગે. હા તો પછી કરાવજો. 5-2 લાખ છે તમારી પાસે, કરાવજો ખર્ચા. એ બધી વાતો છોડો. તમને ખબર છે? બોલો. આદિની વાત કઈ ખબર? હા, 6-6 વર્ષના વાળા વહી ગયા અને આપણા ઘરમાં પાણું નથી બંધાણો. એ વાતનો અફસોસ છે આપણને, પણ હવે શું કરી શકીએ? આમાં ધાગા દોરા જે કંઈ કરાવવાના હતા એ કરાવી લીધા, માનતાઓ કરાવી લીધી. હવે બીજો કોઈ વિકલ્પ મને તો દેખાતો નથી. એ ધાગા દોરાથી કાંઈ ન થાય. આ મીરા આવી હતી મારી પાસે, મને કહે કે આમ આમ છે ને, હવે તમે આદિને સમજાવો કે બીજા લગ્ન કરે ને હું રાજી ખુશીથી મંજૂરી દઉં છું. મેં એને ના પાડી. મેં કીધું તું મારા ઘરમાં આવી ને લક્ષ્મીજાઈને, એટલે બધું શુભ જ છે, આજે ને કાલે થશે. તો બસ એ હારી ગઈશ. મેં કીધું તને ખબર છે અમારો આદિ છે ને 9 વર્ષે આવ્યો હતો, તો હું તો આશા નહોતી હારી, તું કામ હારેશ? અને માનતી જ નથી ને છેલ્લે છે ને મન સમ દઈને ગઈ કે તમે આદિને સમજાવો કે બીજા લગ્ન કરે. હવે મારે શું કરવું ને એ હું મૂંઝાણી છું. હા, હવે આમાં શું છે કે વાત સંતાનની છે અને પતિ પત્નીની અધીરજની છે, અને સમાજને એને પણ મેળવણ સાંભળવા પડતા હોય, એના પિયરિયામાં ક્યાંક એને એ નજરે જોતા હોય, તો અત્યારે એ આવી વાત કરતી હોય. હવે એ તો બધું હવે આદિ કહે અને બેની સંમતિ હોય તો વાત આગળ વધે. એક કામ કરીએ, આદિને બોલાવીએ, એની ઈચ્છા શું છે પછી કંઈક નિર્ણય લઈ. હા, હવે આદિને જ બોલાવી અને એ હું ઈચ્છે છે ને જાણી લેવી. ઈશન બહાર ગયો, આલ્યો આવી ગયો. હા બેટા, તારે જ વાત કરતા હતા, 100 વર્ષનો થાય મારા દીકરા. પપ્પા, મમ્મી, મારે એક વાત કરવી હતી તમને લોકોને. બોલને બેટા. જો તમને પણ ખબર છે કે મીરાએ મને બીજા લગ્ન માટે રજા આપી દીધી છે. તારી મમ્મી હમણાં જ મને વાત કરતી હતી કે મીરાએ તો એવું કીધું છે કે આદિ બીજી પત્ની લાવે એમાં મારી સંમતિ છે. હા, પણ તમે લોકો મારી ફ્રેન્ડને તો ઓળખતા હશો ને, દામિની. આદિ, તે મીરાને એકે વાર ના ન પાડી કે મારે બીજા લગ્ન નથી કરવા? મેં એને કીધું મમ્મી, મેં બહુ સમજાવી, પણ મારી વાત તો પૂરી સાંભળો. જુઓ, હું ઉદાસ થઈને બહાર બેઠો હતો તો દામિની મને મળવા માટે આવી અને મેં એને આપણી બધી વાત કરી કે લગ્નને 6 વર્ષ થઈ ગયા છે અને સંતાન સુખ નથી, અને મારી વાઈફ હવે ઈચ્છે છે કે તમે બીજા લગ્ન કરી લો, પણ મને નહીં છોડતા. અને મેં બધી વાત કર્યા પછી દામિનીએ કીધું કે આદિ, તમને પ્રોબ્લેમ ના હોય ને ઘરમાં કોઈને પ્રોબ્લેમ ના હોય તો એ મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છે. બસ એટલા માટે હું મીરા અને તમને લોકોને પૂછવા જ આવ્યો છું. આદિ, એક વાત કહું બેટા. હા, મીરાએ તને સંમતિ આપી દીધી. હા, તારી જે પણ કોઈ ફ્રેન્ડ છે એ રાજી ખુશીથી હા પાડે છે, પણ માની લે કે કાલ હવારે બાળક આવે એ ખરું, અને પછી તારી ઓલી જે ફ્રેન્ડ છે એ ફરી ગઈ કે હું બાળક નહીં આપું, તો ત્યારે તારી દશા કેવી થશે ખબર તને? સુડી વચ્ચે સોપારી જેવી. ન તો તું મીરાનો રહીશ ને ન ઓલીનો રહીશ, અને બાળક તો ખબર નહીં ક્યાં જશે, શું કરશે, ઓલી એની કિંમત માગશે. વિચાર્યું કાંઈ? તમે આટલું બધું ક્યાં વિચારો છો? એ મારી સાથે લગ્ન કરીને આ ઘરમાં આવવાની છે,
અને મીરાની જો સંમતિ હોય અને એની ધીરજ ખૂટી હોય તો એણે જે વિચાર્યું છે ને એમાં આપણે પણ સંમતિ આપવી પડે, કારણ કે આ ઘરને એક વારસદાર મળી જાય અને મીરાની તથા આદિની ખુશી બેવડી થાય. આદિના બાપુ, એક વાત તો આપણા ઘરમાં આ ટોપિકને લઈને જે પણ કંઈ વાત ચાલી રહી છે ને એ ખાલી વાતો સુધી સીમિત છે. જે દાડે ઘરમાં મીરા જોશે કે એના બેડરૂમમાં એની જગ્યાએ કોઈક બીજી છે ને, ત્યારે નહીં જીવી શકે. એ તમને ખબર છે? જો હવે મોટા મને મીરાએ પરમિશન આપી જ છે તો એ બધું વિચારવાનો સમય આવે, જોયું જશે. ના તો હું તમને એક એનો વતલો રસ્તો કાઢી દઉં. મીરા ભલે આપણી ભેગી રહેતી, આ લોકોને આપણે બીજા ઘરે રાખી, રસોડું એક રહેશે પણ એક ઘરમાં બે બાયુ નહીં. અરે પણ મમ્મી, મીરા એવી રીતે અલગ રહેવા નથી માગતી. એણે મને કહ્યું છે કે હું રહીશ તો તમારી સાથે જ, અને મને બીજા લગ્નથી કોઈ જ પ્રોબ્લેમ નથી. બસ સામેવાળું વ્યક્તિ આપણી સાથે હળી મળીને રહે એવું મળે એટલે બસ. ભાઈ, મારા મનમાં જે શંકા હતી ને એ બધી મેં કીધી, કારણ કે મીરાએ મને આ શબ્દ કીધેલા બેટા કે મમ્મી હું તમારી ભેગી રહીશ અને આદિ લગ્ન કરીને ભલે જુદા ઘરે રહી. એટલે હજી એકવાર વિચાર કરી લેજે, પછી તમે જેમ કહો એમ. હવે એ વાત છોડ ને, છોકરાઓ રાજી છે આ બધી બાબતો ઉપર, તો બાકી આપણે બેઠા છીએ અને થોડું ભગવાન ઉપર ભરોસો રાખ. આ જીવનનો મામલો છે, એક બે દાડાનો નથી. હવે આપણો છોકરો જે કંઈ કરશે ને એ સમજી વિચારીને જ કરશે, અને એને પણ આ સામેવાળા પાત્ર ઉપર પૂરો ભરોસો હશે તો જે ઘરમાં લાવતો હશે ને આપણા. તો પછી મીરાને બોલાવો ને. ક્યાં છે મીરા? મીરા! એ બટા મીરા! હા બાપ, કામ કરતી હતી. જો બટા, તે મને જે વાત કરી હતી ને આદિના બીજા લગ્ન માટે એને સમજાવવાની, હવે અત્યારે આદિની કોઈ ફ્રેન્ડ છે એ લગ્ન કરવા માટે મંજૂર થઈ ગઈ છે, એટલે અમે નક્કી કરીએ. પણ હજી છેલ્લી વાર હું તારી મંજૂરી માગવા ઈચ્છું છું, કારણ કે તારી આમાં પૂરેપૂરી ખુશી હશે ને તો જ આ થશે. મને કોઈ જ વાંધો નથી. હું તો ખુશનસીબ છું કે કોઈએ હાથો પાડીને પણ એ મને આ ઘરમાં રહેવા દેશે ને. હા પણ મીરા, તું હજી એકવાર વિચારી લેજે. જો હું લગ્ન કરીને એને આ ઘરમાં તો લાવીશ, પણ પછી તને એવું ના લાગે કે મેં તમારા બંને વચ્ચે પ્રેમ વેચી દીધો છે? આદિ, હું ભવિષ્યમાં માં બનીશ ને એ વાતની એટલી ખુશી છે કે બીજું કંઈ મને દેખાતું જ નથી. તમે એને જલ્દીથી લઈ આવો, મને કોઈ જ વાંધો નથી. સારું મીરા, તું કહે છે તો એમ જ થશે. હમ, પણ બંને બહેનોએ મળી સમજીને રહેવાનું, અને એક વાત યાદ રાખજે, તમારા બેઉમાં તારે વધારે સહન કરવું પડશે ને ત્યારે તું રોતી નહીં, નહીં તો મને નહીં ગમે. હા બેટા, અને તું મારી છે ને મારી જ રહીશ. હમ, અને જો ક્યારેક આદિ નાઈ કહેશે ને તને રાખવાની તો હું એનો ટાંટિયો ભાંગી નાખીશ, પણ હું તને નહીં છોડું બેટા. તું મારા ઘરની પહેલી લક્ષ્મી છે. સારું, તો શ્રી ગણેશ કરો બીજો. બટા, એકવાર અમારી સાથે એની મુલાકાત કરાવી દે ને. સારું, એને હું કાલે જ મળવા માટે બોલાવું. બેટા કાલે નહીં, હવે મને ઉતાવળ છે, તું એને ફોન કરીને બોલાવી લે ને આવતી હોય તો. સારું, હમણાં જ બોલાવું. સારું બેટા, જા. કૌશો આદિ લેવા ગયો છે, ક્યારે આવશે? અરે તું પાછી બહુ ઉતાવળ્યો, હજી ગયો અને ત્યાં પૂગ્યો હશે હજી તો. થોડી રાહ જો ને થોડી. એમ કહું, ઓલી છોકરી માની જાય ને મારી બધી વાતો તો હાર. હા પણ જો તું અત્યારથી બધી કન્ડિશન ન મૂકતી, આવતા આવે તે છોકરી છે ને ગભરાઈ ન જાય ક્યાંક. એટલે એવી હું કાંઈ એવી અઘરી નથી મૂકવાની, ખાલી મારે એનું મન જાણવું છે કે અહીંયા આવવા માટે એનું મન કેવું છે. તો વાંધો ને, આલે આવી ગયા. આવ બેટા, આવ બેટા, બેસ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા. જય શ્રી કૃષ્ણ. તારું નામ શું છે? દામિની. હા બેટા, આ તારી દામિની સાથે મુલાકાત ક્યાં થઈ? પપ્પા, અમે લોકો સ્કૂલમાં પણ સાથે હતા અને કોલેજમાં પણ. દામિની, મેં તને અહીંયા એટલા માટે બોલાવી કે તને બધી વાતની ખબર છે ને? હા આંટી, મને બધી વાત આદિએ કરી દીધી છે. અમે ઓફિસે સાથે હોય ને એટલે અમારે વાત થતી હોય. પણ બેટા, હજી તારી ઉંમર પણ મારી મીરા જેવડી છે. તે તારા ઘરે વડીલોને વાત કરી? હા, આમ જોવા જઈએ ને તો હું અંકલ આંટી સાથે રહું છું, મારા મમ્મી પપ્પા નથી. સોરી, પણ અંકલ આંટીને વાત કરી કે કંઈ નથી કીધું? હજુ મેં વાત નથી કરી. કંઈ નહીં બેટા, એકવાર તો સંમતિ લઈ લે એમની પણ, કે આ ભવિષ્યનો પ્રશ્ન છે અને એક બે દિવસની વાત નથી, આ તમારી જિંદગીનો પ્રશ્ન છે. પહેલાં મને એ કે તું તારા અંકલ અને આંટીની સાથે રહી છે ને, એમનો તારી સાથેનો વ્યવહાર કેવો છે? એટલું બધું સારું નથી. હું નાની હતી ત્યારથી એમને મને મોટી કરી છે, પણ ઠીક, હવે ચાલ્યા કરે. હશે, ચાલો. એ તો લેણા દેણીનો પ્રશ્ન છે. ક્યાંક આપણને જીવનમાં કોઈક વ્યક્તિ સાથે ન ભળતું હોય, પણ જુઓ અહીંયા તમે આદિની એક પત્ની છે અને બીજી પત્ની બની તમે અહીંયા આવી રહ્યા છો, અને અમારો મુખ્ય હેતુ છે, તમને ખ્યાલ જ છે, એક વારસદાર આપવાનો. તો આ હેતુ સોલ્વ કરવા માટે થઈને જ અમે આ આયોજનમાં સંમતિ આપીએ છીએ. પણ હવે મને એક ડર છે, કદાચ ને તારા કાકા ને કાકી જો આમાં સહમત નહીં હોય તો શું થશે? એ તો સવાલ જ નથી ઊભો થતો, કેમ કે મારી લાઈફનો ડિસિઝન હું જાતે લઉં છું. ઓ, તો એમને પૂછવાની જરૂર નથી? એમને હું પૂછીશ, પણ મને ખબર છે ત્યાં સુધી આ વાતનો વિરોધ નહીં કરે. બેટા, આપણો કેસ થોડો કોમ્પ્લિકેટેડ છે ને, એટલે કેવું પડે છે. સીધે સાધું હોત તો સવાલ જ નહોતો. કદાચ તારા કાકા કાકી ના પાડત ને તો હું એને મળવા આવત કે મારા દીકરાને તમારી દીકરી પસંદ છે તો મારે એને મારા ઘરે લગ્ન કરીને લઈ જવી છે. પણ થોડુંક આવું છે તો. ડોન્ટ વરી આંટી, અંકલ આંટી માની જશે અને એ જવાબદારી મારી, હું એમને મનાવી લઈશ. સારું, ઓકે, કંઈ વાંધો નહીં. જ્યારે તમારી પૂરી સંમતિ છે તો આ ઘરમાં તમારું સ્વાગત પણ છે. ના બેટા, મારી મીરા 6 વર્ષથી માં નથી બની શકી ને, એટલે એ કદાચ આવેશ કે ગુસ્સામાં આવીને 2 શબ્દ બોલી નાખે ને તો એનું ખરાબ નહીં લગાવતી, કારણ કે એનો ભાવ એવો ન હોય. પણ અત્યારે એ જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે ને, એને હું તો સમજી જ શકું છું, પણ તું પણ એને સમજે તો સારું. તમે ને આતી, તમે કોઈ છે ને આ વાતની ચિંતા નહીં કરતા કે મારે અને મીરા વચ્ચે ક્યારે અણબનાવ થશે. હું ક્યારે પણ મીરા અને આદિ વચ્ચે નથી આવવા માંગતી. આદિ મીરાનો છે ને મીરાનો જ રહેશે. બધી વાત સાચી છે, પણ ચાલ, બસ મારે આ જ જાણવું હતું કે મારા આદિનો પ્રેમ 2 વચ્ચે વહેંચાઈ ન જાય. એ વેચશે જ. આજે જ્યારે તું મારા ઘરનો વારીસ આપીશ, એ દીકરો હોય કે દીકરી હોય એની ચિંતા ના કરતી, ઉપરવાળો જે આપશે એ સ્વીકારી લેશું. પણ મારા આદિને મારી મીરાથી ક્યારેય જુદો ન થવા દેતી. સારું, ચાલો, બહુ ઇમોશનલ ન થા. હજી તો દીકરી અહીંયા ઘરમાં આવી જ છે અને એ રાજી ખુશીથી રહે આપણા ઘરમાં, એવા આશીર્વાદ આપતું એને. અને હા બેટા, ક્યાંય પણ તું મૂંઝાય ને મારી પાસે આવજે. તારા બધા સવાલનો જવાબ મારી પાસે હશે, તારી બધી સમસ્યાનો હલ પણ મારી પાસે હશે. મારે તમને લોકોને એક વાત કહેવી હતી. હા બેટા, બોલ ને.
જો હવે મેરેજ કરવાના જ છે તો હું નથી ઈચ્છતી કે કોઈ ધામધૂમ કે કોઈ પ્રસંગથી આપણે કરીએ. જેટલું બને એટલું સાદાઈથી કરી અને હું ઘરમાં આવવા માંગુ છું. હા બેટા, અમે પણ એ જ ઈચ્છીએ છીએ કે બસ એક મારા જ બોલાવી લેશું અને તમારા બંનેના ફૂલહાર કરીને તને ઘરમાં લાવી દેશું. આપણે ક્યાંય કોઈને કહેવું નથી અને હો હલ્લો તો કરવો જ નથી. હા, બાકી બધાને હું પહોંચી વળીશ. અને બેટા ચાલો તો હવે જલ્દીથી અમે દિવસ અને તારીખ નક્કી કરીને તને કેવડાવશું. સારું, જય શ્રી કૃષ્ણ. ના બેટા, આવી છે તો ચા નાસ્તો. ના, અત્યારે મારે મોડું થઈ છે, હું પછી આવીશ. અરે પણ મીરાને તો મળતી છે. હા બેટા, જા, મીરા અંદર જ છે, એકવાર એની સાથે પણ વાતચીત કરી લે. બસ આજે એને મળ્યા પછી મારા મનનો ભાર સાવ હલકો થઈ ગયો છે અને મને ખાતરી છે કે આપણા ઘરે હળી મળીને રહેશે. અને આદિ, તું ચિંતા નહીં કરતો, એ લોકોના કંઈ પણ પ્રશ્ન હશે ને બેટા, હું હલ કરી દઈશ. મીરા, દામિની, આવ. કેમ છે? હું મજામાં છું, તમે? તને તો ખબર જ છે હું કેમ મજામાં હોય. હું અહીંયા આજે કેમ આવી છું તમને ખબર છે ને? ના, આદિએ નથી કહ્યું. મતલબ આદિએ મેરેજની વાત કરી હતી? એ હું જ છું. દામિની, સાચું? એટલે જ મને થયું કે આટલા વર્ષ પછી તને મારી યાદ કેમ આવી ગઈ. બરાબર, આવે જ ને. હું ને આદિ કોલેજમાં હતા ને એના પછી ઓફિસ પણ અમે જોડે જ હતા. ત્યારે ક્યારેક ક્યારેક આપણે મળતા હતા, પછી તો સાવ મળવાનું બંધ થઈ ગયું. હા, કારણ કે તને ઊંચી પોસ્ટ મળી ગઈ અને હું મારા ઘર સંસારમાં પડી ગઈ. દામિની, તને આદિએ બધી વાત કરીને મને નથી સમજાતું કે હું તારો આભાર કેવી રીતે માનું. પણ આ સમયમાં મારો સાથ આપીને તે મારા માટે બહુ મોટું કામ કર્યું છે. મીરા, એમાં આભાર માનવાની કોઈ જરૂર નથી. હું આ જે કરી રહી છું ને એમાં ક્યાંક ને ક્યાંક મારો પણ સ્વાર્થ છે. સાચી વાત છે. દામિની, હવે તું જલ્દીથી આવી જા, એટલે જલ્દીથી મને ખુશખબરી મળી જાય. મેં 6 વર્ષ કાઢી નાખ્યા ને, હવે મારાથી ટાઈમ નથી નીકળતો. મીરા, તને મારાથી કંઈ પ્રોબ્લેમ હોય કે કાંઈ પણ વસ્તુ હોય ને તે તો સીધું મને મોઢે બોલી શકે છે. અરે પાગલ, મને તારાથી શું પ્રોબ્લેમ હોય? આપણે બંને બહેનોની જેમ રહીશું. અને રહી વાત મમ્મી પપ્પાની, તો એ લોકો તો મને પણ દીકરીની જેમ જ રાખે છે, એટલે તને પણ એ ક્યારે અંતરો તો નહીં જ કરે. સારું. તારા ઘરે બધા માની ગયા? નહીં, અંકલ આંટીને નથી કહ્યું હજુ, પણ એમનો પ્રોબ્લેમ નથી, એ બધું થઈ જશે. સારું, હવે તું જલ્દીથી અહીંયા આવી જા, પછી આપણે રોજ વાતો જ કરવાની છે. હા, તમારા સાસુ સસરાએ કહ્યું છે એક સારી ડેટ જોઈને એ બધું ફાઇનલ કરીને કહેશે. મમ્મી પપ્પા કરશે ને એ બધું સારું જ કરશે. ને હું આ ઘરમાં આવું ને પછી જ્યારે પણ બાળકનો જન્મ થાય ને ત્યારે તો ક્યારે એવું નહીં સમજતી કે એ બાળક મારું છે. મારું બાળક તમારું જ છે. હા, મને બાળકનો મોહ જેટલો છે ને કે એને જોઈ લઈશ ને તો હું બધું ભૂલી જઈશ. ખબર નહીં, તને જોઈને આજે આંસુ આવી ગયા. કાંઈ નહીં, હવે અત્યારે હું જઉં છું, પછી આવીશ. ને ધ્યાન રાખજે. હે દાદા, કેવા લેખ છે તારા.
પણ જે કરું એ હવે ઠીક કરી દેજે. આટલા વર્ષ તો કાઢી નાખ્યા ને, હવે દુઃખ સહન નથી થતું. હવે જલ્દીથી એક ખુશી આપી દે કે આ બધા દુઃખ છે. મીરાબેન ઉપરના બેડરૂમમાં સૂતા છે? હા. કઈ તને ઘરમાં ફાવી તો ગયું છે ને? એડજસ્ટ કરું છું, થઈ જશે ધીમે ધીમે. એટલે કઈ પ્રોબ્લેમ તો નથી ને? અરે ના ના, પણ હવે આગળની રીતિ રિવાજ, રહેણી કેણી બધું શીખતા ટાઈમ લાગે ને. હા એ તો છે, કઈક અલગ જ ફીલ થાય છે. અત્યાર સુધી આપણે એક ફ્રેન્ડ તરીકે મળતા હતા ને, હવે હસબન્ડ ભાઈ. ખરેખર પણ હું તને એક વાત કહેવા માંગુ છું કે તું મારી વાઈફ બનીને આ ઘરમાં તો આવી છે, પણ ભવિષ્યમાં ક્યારેય એવું ના બને કે તારા અને મીરા પ્રત્યે અનબનાવ થઈ જાય. તમે ચિંતા નહીં કરો, આ વસ્તુનું પૂરેપૂરું ધ્યાન રાખું છું ને ઇન ફ્યુચર પણ આવું ક્યારે પણ નહીં થાય, નહીં મારી કે મીરા વચ્ચે કે નહીં મારી કે મમ્મી પપ્પા વચ્ચે. થેન્ક યુ, મને આજ આશા હતી તારી પાસેથી. હવે મમ્મી અને પપ્પા તો બહુ ખુશ છે, બસ એ લોકો તો રાહ જુએ છે કે ક્યારે તું મમ્મી બને. ડોન્ટ વરી, હું બહુ જલ્દી ખુશખબરી આપીશ ને બધા ખુશ થઈ જશે. પણ મને મીરાબેનની બીક લાગે છે. બીક? હા. શા માટે? તમને અને મને લઈને ક્યારે ઇનસિક્યોર નહીં થઈ ને? ના એવું કંઈ જ નથી, જો એ આપણી સાથે જ આ ઘરમાં રહે છે અને રહેવાની પણ છે. બાકી તું જે વિચારે છે એવું કંઈ નહીં થાય, બસ ભગવાન કરે બધા સારા હોના થાય. હા કેમ નહીં, હું પણ એ જ આશા રાખું છું કે આપણે બધા આવી જ રીતે રહીએ. એવું જ થશે. ઓફિસે નથી જવાનું કાલે? હા જવાનું છે ને. ને હું એવું વિચારું છું કે હવે હું રિઝાઇન કરી લઉં. શું કામ? હવે હું આ ઘરમાં આવી ગઈ છું ને, તો મારે આ ઘરમાં રહેવાનું હોય. હવે હું પણ એક વહુ છું. હા પણ તને કોઈ જોબ કરવાની ના તો નથી પાડીને, તું જોબ કરી શકે છે, આપણે સાથે જશું ને. ઠીક છે. હા પછી તું જ્યારે મમ્મા બની જઈશ ત્યારે તો તારે મતલબ જોબ છોડવી જ પડશે. છોડી દઈશ. પણ એ તો હજુ બહુ વાર છે, ત્યાં સુધી જો ચાલુ રહેશે. મીરા ટુવાલ આપજે તો. એ હા મમ્મી, આદિ ટુવાલ માંગે છે, તું આપી આવને. પણ હું. હા હવે આદત પાડી લે, હવે એના બધા કામ તારે જ કરવાના છે, જા જલ્દી. મીરા નહીં હું છું. હા તો દામિની આપને? હા
નાઈ લો હવે. દીદી લાવો હું આપી આવું. બેટા તમે સુતા હતા તો મને થયું લાવ થોડી વાર પગ દબાવી દઉં. પણ બેટા મારા નથી દુખતા. ભલે ને, થોડી તો સેવા કરવા દો. બેટા સેવા જ છે, તું છે ને મારી સાથે આવું સરસ વર્તન રાખે છે ને એ સેવા જ છે. જમા દીકરો અંદર જઈને સુઈ જા. ના ના, તમે સુઈ જાઓ શાંતિથી. તમે સુઈ જશો ને એટલે હું જતી રહીશ. હે ભગવાન, દરેક ઘરની વહુ આવી જ હોય તો સારું. મારા વહુ જેવી મારી મીરાએ હારી ને મારી દામિની હારી. એ બસ બટા, બસ જા જમા દીકરો. પછી છે ને 4 વાગે ચા બનાવી લાવજો, હો ત્યાં હું ઉઠી જઈશ. સારું, હવે તમે સુઈ જાઓ શાંતિ. હા બેટા. હા કેવું સારું લાગ્યું. એમ નામ સુઈ ગયા. પપ્પા. હા બેટા. હા બેટા. તમે દવા ના લીધી ને? હે ભગવાન, સારું છે બેટા. આ તું રોજ યાદ કરાવે ને તો દવા લેવાઈ જાય છે. હું તો હાવ ભૂલકડો થઈ ગયો છું. લાવ લાવ. બહુ કડવી હો, પણ તારા હાથે પીવું છું ને તો થોડીક મીઠાશ રહી છે. હું જો લઉં ને દવા તો મને તો છે ને આમ પીવાનું મન જ નથી થતું. બસ બસ, બહુ તારીફ કરી લીધી. હા હવે સુઈ જાઓ. હશે હશે, તું આરામ કર બેટા. મારા આદિને ખરેખર એક મીરા અને બીજી દામિની બે બહુ ખૂબ કાળજી લેવી મળી છે. અરે અરે, અમારી સેવા કેવી સરસ કરે છે. બે સુખી રહે. હે ભગવાન, લે આમ હું મલકાળા કરે છે. કા ખુશી વધી ગઈ તારી? હા સાચે, હું બહુ ખુશ છું. શું કઈ થયું છે? ના સાચું કહું, આ આદિના બીજા લગ્ન માટેની જે વાતો ચાલતી હતી ને ત્યારે ખબર નહીં કેમ અંદર એક ડર હતો કે ઓલી બીજી આવશે એ કેવી આવશે, એ આપણા પ્રોપર્ટીને જોઈને આવશે કે સાચે એની ભાવના સારી છે એમ આવશે, બહુ ડર હતો. પણ આજે છે ને કેટલાય વખતથી હું જોઉં છું એનું વર્તન, મીરા સાથે રહેવાની એની ભાવના, કામમાં ક્યાંય બોલા ચાલી નહીં. અને સાંભળો, એ મારા છે ને હું સૂતી હોઉં ને તોય પગ દબાવી જાય. હું એને કહું બટા તું આરામ કર ઘડીક, તો કે ના બા પગ દબાવીને સુઈશ. હા અને જો ને, હું તો તને ખબર છે ને હાવ ભૂલકડો, તું દવા આપતી હતી હું લેતો. હવે આ નવી બહુ આવી છે ને એ ટાઈમે ટાઈમ મને દવા આપે છે ને યાદ રાખે છે. એ બહુ સારું. હો હવે નવી બહુ આવી ગઈ એટલે એના હાથની દવા ભાવેશ કા? મને કહેતા જ નથી કે દવા લાવ મારી. તારા હાથની દવા આવે છે ને કડવી લાગે છે. લ્યો ઓલી છે ને થોડોક આમ મીઠા મધ જેવી લાગે દવા આપે ને, હવે છે ને મન થાય પીવાનું. એ હખણા રેજો, હખણા રેજો, હહરાશો તમે એના. હા તે મારી દીકરી થઈ, દીકરીના હાથની દવા પીવી છે ને આમ ગમે બાપને. તો મીઠી મધ જેવી લાગે ને આવે, મારા હાથને હવે કડવી લાગે છે. તો તું હવે પતી ગયો રસ તારામાંથી, એટલે ભાઈ કડવું જ લાગે ને. તો તમે હું મને મધ જેવા લાગો છો? એ કડવું કારેલું ગુણકારી હોય તમે તો એટલા નગુણા છો. લ્યો તે કડવું એટલે લાગતો હું હાવ ફિક્કો લાગું છું. ફિક્કો ય નહીં, જાવા દો. હવે મૂળા જેવો તીખો નથી એમ લાગે કે હવે તમે સાધુ થઈ જાવ તો હારું. હા એ વાત સાચી ખરેખર. આ ઘર છોડી વયા જવાનું મન થાય છે. તો આમ નામ જો રહ્યું ને તો ખરેખર એકાદ દિવસ તો ભગવા પહેર લેવા પડશે મારે.
અમથા તો પાછા એમ કે તારા હાથની દાળ તો બહુ સરસ, એનો સ્વાદ તો હું ભૂલી જ ન શકતો. દારૂ પીતા થઈ ગયા છો કા? એ સાધુ બનવા જતો હોય ને, એ દારૂ નો પીવે, કોઈ દવા પીવે. મુખ મે રામ, બગલ મે છુરી, એવા ઠગ ભગત છો. આ તો તમારી ઘરવાળી છે ને, અડધી તું ઠગ ભગત. બસ જાવ હવે, એ જવા દો ને. એ બધી વાતો આપણે ઝઘડો મટવાનો જ નથી. પણ સાચું કહું, હવે તો છે ને જલ્દી આપણને કંઈક સારા સમાચાર સાંભળવા મળે ને તો સારું. બસ ભગવાન એ જ પ્રાર્થના કરવી. હે ઠાકર, વહેલા સારા દિવસ દેખાડે, અમને બેને દાદા દાદી બનાવી દે. હા, વર્ષોની તમન્ના પૂરી થાય. જાઓ ને, તમને તો હું કડવી લાગું છું. તો દાદી તો બનવા તૈયાર છો કે નહીં તું? પાછી એ મારે એટલો દાદો જ બનવો, તાર દાદીની જ બનવો. બનીશ. જે પેલા આમ ફૂલ ગોબી જેમ મુસ્કુરાતું હતું ને, એ પછી તોબળો ચડી ગયો. ચડી જાય ને એટલી જ વાર પટકીમાં ઘડીકમાં તો છે ને આમાં ખૂબ ટ્રાન્સફોર્મ થઈ જાય. બોલતા એનું આવડે. એ ઘડીકમાં તો છે ને આમ આમ ખૂબ વાદળ આવી જાય આડું, એટલે છે ને આમ સૂરજ ઉગતો હોય ને એમાં પાછું અંધારું. સારું જાઓ ને હવે. એ હું એમ કહું, આજે મને પાણીપુરી ખાવા લઈ જાઓ ને. એ ન ખવાય, આ નાની બહુના હાથની બનાવીને ખાઓ ઘરમાં, મને ખાવા મળે. અને એનો હાથનો ટેસ્ટ કેવો છે ને પાણીપુરી બાબતે, એ ખ્યાલ આવે આપણે બધાને. મારે તમારા હાથની ખાવી છે તો હું ક્યાં બનાવું પણ? રૂપિયા જાય અને ખોટી છે ને બીમારી આવે ઘરમાં. બસ હવે વધારે બોલો નહીં. હાલો હાલો મારી યાર, ઊભા થાવ તો. તારે જાવ જ જા ભાઈ, હું તો અહીં બેઠો. ઊભા થાવ, હું તમારા વગર નહીં જાઉં. લે ઊભા થાવ, કહું છું ઊભા થાવ. ઓ બાપરે, મારે પાણીપુરી ખાવી છે. હાલો આવ બેટા. મમ્મી, અમે લોકો બંને બહાર જઈએ છીએ. હા, તો મીરા ઘરમાં નથી તો એને કહી દેજો કે અમે લોકો બહાર ફરવા માટે જઈએ છીએ. ઓકે, વાંધો નહીં. હું બેટા જઈ આવો તમે. ચાલો, હવે મોડું થઈ જશે. દામિની, એક વાત કેવી છે બોલો ને. તું મારા ઘરમાં ખુશ તો છે ને બેટા? હા મમ્મી, હું બહુ ખુશ છું. બધા જ મને સારી રીતે રાખે છે. બધા તો રાખે છે, પણ તું બધાને સારી રીતે રાખે છે કે નહીં? એ તો તમારી સામે જ છે ને. હા બેટા, પણ હું એમ કહું કે તમે લોકો ફરવા કઈ બાજુ જાઓ છો? પહેલાં અમે બીચ પર જઈએ છીએ અને ત્યાંથી રિટર્ન આવીને મૂવી જોઈને ઘરે પાછા. હા બેટા, પણ ટિકિટ લઈને પછી આગળ જજો હં, કારણ કે પછી કરણમાં તરત ટિકિટે નહીં મળે. અરે મમ્મી, ટિકિટ તો મેં કાલની લઈ લીધી હતી. એવું છે? હા. સારું સારું, જઈ આવો. અને રાતે આવીને જમશો કે ખાઈ પીને આવશો? ના, હવે બહાર જ જમીને આવશું. હા, જોવાનું છું, બહાર જમીને આવશું. બસ, તો હું મારું મીરાનું કરી નાખીશ. જાઓ. સારું ચાલો. હા બેટા. હા. થાકી ગઈ. પણ બેટા, રિક્ષા કરી લેતી હોય તો? પણ તું છે ને એવી છે ને, બે પૈસા બચાવવા બધે હાલતી જાય. બા, એ બાને છે ને થોડું શરીર સારું રહે હલનચલન કરવાથી. તું ઘરમાં આટલા કામ કરે છે તો પછી હવે શરીરને તારે શું કરવું? બરાબર તો છે. છોડો એ બધું, આ લોકો ઓફિસે નીકળી ગયા. બેન બેટા, આજે એ ઓફિસે નથી ગયા, એ લોકોને રજા છે તો એ લોકો ફરવા ગયા છે. ફરવા ગયા છે? હા બેટા. અચાનકનો પ્લાન કરી લીધો હશે નહીં? ના ના, અચાનક તો નહીં હોય, કારણ કે મેં એને પૂછ્યું ને કઈ બાજુ જાઓ છો, તો એ કે બા ત્યારે પહેલાં બીચ ઉપર જઈશું અને પછી લાસ્ટ શોમાં અમે મૂવી જોઈને આવશું. તો મેં એને એમ કીધું કે બેટા ટિકિટ અત્યારે લેતા જજો, નહીં તો રાતે પછી કરંટમાં લેવા જશો ને તો ટિકિટ નહીં મળે, ફૂલ થઈ જશે. તો એ કે ના બા, ટિકિટ તો હું કાલનો લઈ આવ્યો જ છું. એટલે મેં કીધું સારું, પણ એ બેવ છે ને જમવાના નથી, બહાર કંઈક હોટલમાં ખાઈને જ આવશે, એટલે રસોઈ તો આપણા બેની જ કરજે. હો હા હા, વાંધો નહીં, આપણા બેની જ કરી નાખીશ. હા બેટા. એ છે ને મને કીધા વગર ક્યારેય ન જાય, ખબર નહીં મને કહેતા ભૂલી ગયા હશે. કાં ભૂલી ગયા હશે અને કાં કેવું હશે, તો તું આડી અવળી હોઈશ ક્યાંક. હા, એવું જ કાંઈ હશે. હા, બાકી આદી મને પૂછ્યા વગર તો ક્યાંય ન જાય. ચાલ. સારું બેટા, મન નાનું નહીં કર. હા ભલે ગયા, હું રસોઈ કરી નાખું. હા, પણ આપણા બે પૂરતી જ કરવી છે, એટલે કંઈ પણ એકવાનું કરી નાખજે ને.
મીરાને વાત કરી પણ એ બહુ ખુશ થઈ હોય એવું લાગ્યું નહીં. એક વાગી ગયો, કોણ જાણે આ લોકો ક્યાં હશે. આદિએ મને કેમ નહીં કીધું હોય, મેં બધી છૂટ આપી છે ને, બીજા લગ્ન શીખ કરાવી દીધા છે, તો એ મને કેવું જરૂરી ના સમજ. આવી ગયા? હા, પણ તું હજી સુધી જાગે છે? હા, તમારી જ રાહ જોતી હતી. અરે મીરા, સુઈ જવું હતું ને. હા, રાહ જોવાની શું જરૂર હતી? હા, તમે લોકો કહીને નહોતા ગયા ને, એટલે મને ખબર નહોતી કે આટલું મોડું થઈ જશે આવવામાં. અરે પણ મમ્મીને હું કહીને તો ગયો હતો કે મીરાને કહી દેજો. દામિની, જો તને કંઈ પ્રોબ્લેમ ન હોય ને, તો મારે આદિ સાથે વાત કરવી છે, કરી શકું ને? હા હા, કેમ નહીં. અરે હા, હું રૂમમાં જઉં છું. અને દામિની, બસ પોસિબલ હોય ને તો આજે ઉપરના રૂમમાં સુઈ જજે. આદિ, તમે કેમ મને પૂછ્યા વગરના ગયા હતા? તમે મને કહેવાનું પણ જરૂરી ન સમજો ને. અરે ના મીરા, એવું કંઈ નહોતું. આ તો સડનલી કાલે ઓફિસે પ્લાન બનાવ્યો અને આજે અમે નીકળી ગયા એટલે મમ્મીને કહીને ગયો. સડનલી કાલ? કાલની આખી રાત વહી ગઈ ને આજનો આખો દિવસ વહ્યો ગયો, ત્યાં સુધી તમને યાદ ન આવ્યું મને કહેવાનું? અરે જો આપણે શાંતિથી બેઠા જ નહોતા, વાત પણ નહોતી કરી કોઈ જાતની, તો હું તારી સાથે કઈ રીતે તને કહી શકું કે અમે લોકો બહાર ફરવા જવાના છીએ? પણ તમને ક્યાં ટાઈમ છે મારા માટે? જ્યારથી દામિની આવી છે ને, હું તો એક કોર્નરમાં પડી છું. તમારા માટે મારું કંઈ જ મહત્વ નથી ને. મીરા, તું શું બોલે છે? જો તું જે કંઈ પણ વિચારતી હોય એ બધું ખોટું છે. અને આ તે શું કર્યું? દામિનીને અંદર મોકલી દીધી. કેમ, આપણા બંનેની વાતો સાંભળવી જરૂરી છે ને? નહીં ને. અરે હું તમારી પત્ની છું, પહેલી પત્ની છું, એટલે તમારા પરનો પહેલો અધિકાર મારો છે. હા, હું ક્યાં ના પાડું છું, પણ તે જ કહ્યું હતું ને કે આપણે લોકો સાથે રહીશું, કોઈ પણ વાત સાથે બેસીને કરીશું. હા, કીધું તું, પણ ભૂલ તમારી જ છે કે તમે મને કોર્નર કરીને પોતાની જિંદગી જીવવા માંડી ગયા છો. ભૂલ મારી નથી, તો તારી છે. મેં તો તને ના જ પાડી હતી કે બીજા લગ્ન મારે નથી કરવા, પણ તે જ મને ફોર્સ કર્યો હતો ને. આદિ, એ જે હોય તે, પણ તમારું વર્તન મને સહન નથી થતું. તમે પહેલાની જેમ મારી સાથે રહેવા માંડો. હીરા, સમજ, હું એવી રીતે જ રહું છું. અને જો મેં તને પહેલાં પણ કહ્યું હતું કે જ્યારે હું બે લગ્ન કરીને બેસીશ ત્યારે મારો પ્રેમ વેચાઈ જશે, અને એટલા માટે જ તું પણ મને અવોઇડ કરે છે ને. તું વધારે સમય મને દામિની પાસે રહેવાનું કહે છે, તો પછી આવી વાત હું તને ક્યાંથી કહી શકું? તું મારી પાસે બેસે, વાત કરે, તો કઈ વાત થાય ને. ઠીક છે, આજથી હું તમને પૂરતો ટાઈમ આપીશ, પણ હવે તમે એની સાથે જાજો ટાઈમ સ્પેન્ડ નહીં કરો, મને નથી ગમતું. મીરા, આ તો ખોટું કહેવાય ને. પહેલાં તું જ કહે છે કે એની સાથે રહો, અને હવે તું જ કહે છે કે એની સાથે ન રહો. હા, હું જ કહું છું. અને આજ પછી એ મારા રૂમમાં ક્યારેય નહીં જાય, એ ઉપરના રૂમમાં સૂશે. બસ ઇનફ થઈ ગયું છે, હવે હવે મને સહન નથી થતું. મીરા, એટલા માટે જ મેં તને કહ્યું હતું કે એકવાર તું શાંતિથી વિચાર કરી લેજે, પછી જ આ નિર્ણય લેજે. ત્યારે તો તું બધી જ હા પાડતી હતી. બસ તારે તો જલ્દી આ ઘરમાં વારસદાર જોઈતો હતો ને. હા, લગ્નને એક વર્ષ ઉપર થઈ ગયું છે, વારસદારની જરૂર હતી, સોતરની નહીં,
સમજતા કેમ નથી? મને ઈર્ષા થાય છે, મને નથી ગમતું. આ ઈર્ષા તારી ખોટી છે. આ તારે કરવાની જરૂર જ નથી. સુખામ આવું વિચારે છે? અરે સુખામ પોતાનો જીવ બાળે છે. મારે કાંઈ નથી સાંભળવું. મારો પહેલો હક છે તમારા ઉપર, અને હવે તમે મારી સાથે રહેશો, એની સાથે નહીં. સમજી ગયા ને? મીરા, જો તું આવું કરીશ તો ઘરમાં ન થવાના પ્રશ્નો ઊભા થશે. એ જે થવું હોય એ થાય. મેં તમને કહી દીધું ને કે તમે મારી સાથે રહેશો એટલે રહેશો. જાઓ, તમે રૂમમાં જાઓ, હું આવું છું. વાત બાળકની હતી, બાળક માટે અહીંયા લઈને આવી હતી એને. મારા પતિને છીનવવા માટે નહીં. જોઉં છું હવે કેમ રહે છે એની સાથે. મને સોડાવીને ત્યાં જ જતા રહ્યા ને? આજ તો ફેસલો થયો જ છે. આદિ ક્યારે આવશે? નીચે સુઈ ગયા હશે કે શું? હું ક્યાંની રાહ જોતી હતી? મને ખબર જ હતી કે તું સુતી નહીં હોય. બેનનું મોઢું જોઈને મને એવું લાગ્યું કે એમને કઈ પ્રોબ્લેમ છે, એટલે ટેન્શનમાં ને ટેન્શનમાં હું જાગતી જ રહી. અરે ના, કોઈ પ્રોબ્લેમ નથી થયો. એ તો બસ એમ જ એની સાથે થોડી વાર બેસીને વાત કરવા માંગતી હતી મારી સાથે. હાશ, મને તો થયું કે શું થયું હશે, એટલા ગુસ્સામાં લાગતા હતા મને તો. ના, એવું કંઈ નથી, એટલે તું ચિંતા ના કરતી. હા હાશ, સારું થયું. બેન સુઈ ગયા? હા, એ સુઈ ગઈ છે. મીરા, તું મારી આખી જિંદગી ખરાબ થઈ ગઈ છે. ખબર નહીં ક્યારે જશે મારા જીવનમાંથી. મારી બધી ખુશીઓને એક જ સાથે ખાઈ ગઈ છે તું. મીરા, તું શું બોલે છે યાર? હાથ છોડ એનો. મેં તમને ના પાડી હતી ને કે મને હવે આ તમારી સાથે બરદાસ્ત નથી થતી, એમ છતાંય તમે અહીંયા આવ્યા. એક મિનિટ, મને આ ઘરમાં લાવવા વાળું તમે જ હતા ને, તો હવે તમને પ્રોબ્લેમ કેમ છે? પ્રોબ્લેમ છે કારણ કે પ્રેમને વેચવાની વાત હતી, પૂરેપૂરો તારી તરફ કરવાની વાત નહોતી. અને જ્યાંથી તું આવી છે ને, આમને મારા માટે સેજે ટાઈમ નથી, સેજે પ્રેમ નથી. બસ 24 કલાક તારી પાછળ જ રહે છે. અરે એવું કંઈ નથી મીરા. આદિ પ્લીઝ, તમે છે ને વાતને વાળવાની કોશિશ નહીં કરો, અને આની તરફદારી તો સેજે ના પડતા. હું એની કોઈ તરફદારી નથી કરતો. તને જે કંઈ પણ પ્રોબ્લેમ હોય એ તું બેસીને શાંતિથી વાત કર ને, આપણે એનું સોલ્યુશન કાઢીએ ને. હા બેન, મારી કોઈ વાતનું તમને ખોટું લાગ્યું છે તો મને સીધું કહી દો ને. હા, તો હું તને સીધા સીધું કહી દઉં છું. તું છે ને અહીંયાથી જતી રહેજે, મને તારું આ ઘરમાં રહેવાનું બરદાસ્ત નથી. કોણ જાણે મને શું કાળોતરો કર્યો ને હું તને લઈ આવી અહીંયા, અને હાથે ને હાથે મારી જિંદગીમાં મેં ઝેર ઘોળી નાખ્યું. બેન, હવે કાયદેસરથી મારા લગ્ન આદિ સાથે થઈ ગયા છે, ને તમે એમ કહો છો કે આ ઘરમાંથી જતી રહો? ક્યાં જઈશું? મને નથી ખબર. તારી જિંદગી છે, તારે જે કરવું એ કર, પણ હવે મારા આદિને છોડી દે, એનો પીછો મૂકી દે તું. આદિ, આદિ પ્લીઝ મીરાને સમજાવો ને. હું સમજાવું છું ને. જો મીરા, આ વાત તો તારી ખોટી છે ને. એ તો કઈ રીતે બની શકે કે આ ઘર છોડીને જતી રહે?
એટલે એટલે તમારે હજી એને રાખવી છે અહીંયા? આપણી બેની વચ્ચે આટલી જે દૂરી છે ને એ બધી આના કારણે જ છે. મારે કાંઈ નથી સાંભળવું. અને તમે ચાલો અહીંયાથી. મીરા મારી વાત સાંભળ. જો એ શક્ય નથી. આ બધું થવાની પાછળ કારણ તું પણ હોઈ શકે ને. મારે નથી સાંભળવું. અત્યારે તમે અહીંયાથી ચાલો બસ. હાદી ઊભા થાવ. જો મીરા આ તું ખોટું કરી રહી છે. તું વાતને સમજવાની કોશિશ કર. હું તારો પણ છું જ ને. હે ભગવાન, તમે આવો છો કે હું મારો જીવ કાઢીને મૂકી દઉં? હા શું બોલે છે તું? આદિ ઊભા થાવ. મીરા કહું છું તમે ઊભા થાવ અહીંયાથી. અરે મીરા તું મારી વાત તો ખબરદાર. જો બીજી વખત એની સામું જોયું છે ને તો ચલો. આદિ હે ભગવાન, આમાં મારો તો શું વાંક છે? હું તો આજે ખુશખબર આપવાની હતી. આ ઘરમાં કેટલી મોટી ખુશી આવવાની હતી ને આ બધું. હવે મારાથી સહન નહીં થાય. આ વાતનો નિર્ણય આવવો જ પડશે. પપ્પા મમ્મી અરે તમે સમજાવો મીરાને. આ શું કરવા બેઠી છે એ? એ લોકો શું સમજાવશે? એને લઈ આવવાનો ફેસલો મારો હતો ને, તો હવે ઘરની બહાર કાઢવાનો ફેસલો પણ મારો જ છે. મીરા શું બોલે તું? તને કઈ ભાન છે? તારા પગ પર તેજ કુહાડો માર્યો છે. આ નિર્ણય લેતા પહેલા મેં તને સમજાવેલી, આદિએ તને સમજાવેલી, બાપુએ સમજાવેલી, કોઈનું ન માની. બસ મારે તો માં બનવાની બહુ ઈચ્છા છે. હું સામેથી મંજૂરી આપું છું. મેં કીધું તું કે જ્યારે એ લોકો એની જિંદગી જીવતા હશે ત્યારે તું સહન નહીં કરી શકે તારા વરનો પ્રેમ વેચાતા. ના હું સહન કરીશ, મને ગમશે. બસ મને બોલવા દેશો? લગ્નને 1.5 વર્ષ થઈ ગયું છે. છે બાળક નહીં ને? બસ એ લોકો તો એની જિંદગી જીવવામાં નવરા જ નથી. મેં એને બાળક માટે આ ઘરમાં આવવાની મંજૂરી આપી હતી, મારા પતિને છીનવવા માટે નહીં. હા પણ એવો કોઈ કોન્ટ્રાક્ટ નહોતો કર્યો કે લગ્ન પછીના બીજા મહિનેથી એ પ્રેગ્નન્ટ થઈ જ જાય. એ ઉપરવાળાની મરજી હોય ત્યારે થવાય. 6 વર્ષમાં તું ન થઈ તો 6 મહિનામાં એ કેવી રીતે થઈ શકે? મારે તમારા લોકોનું કાંઈ નથી સાંભળવું. મને આજે ફેસલો જોઈએ છે આદિ. કાં તો એ કાં તો હું. નહીં, તું પણ અહીંયા રહીશ ને એ પણ અહીંયા રહેશે. હવેનો નિર્ણય મારો રહેશે, તારો નહીં. તારે જે નિર્ણય લેવાનો હતો ને એ તે લઈ લીધો. મીરાઓ આ તમારા નિર્ણય લીધે એક બીજી આવનાર સ્ત્રીની પણ જિંદગી કદાચ બરબાદ ન થઈ જાય ને એ પણ આપણે જોવું પડે. આ તમારા સ્ત્રીઓની નાની નાની જીદોને લઈને તમને આ એકબીજા પ્રત્યે ઈર્ષાઓ જાગે અને તમે એક પછી એક નિર્ણય તમારી રીતે લેતા થાવ ને એ વ્યાજબી વાત નથી. કાં તો હું કાં તો એ. તું તો અગ્નિના 4 ફેરા લઈને અહીંયા આવી છે એટલે તું તો અહીંયા રહીશ જ. પણ જેણે જે કુંવારી હતી અને છતાંય તારી ખુશી માટે ને આદિની ખુશી માટે એણે એની કુરબાની આપી એનું શું? તું જઈશ તો લોકો તો તારું સારું બોલશે, બદનામ ઓલીને કરશે, અને એ જશે તો એ જિંદગી એની ખરાબ થશે. એટલે હવે કોઈ ક્યાંય નહીં જાય, બંને એ અહીંયા રહેવાનું છે. મને તો એ નથી સમજાતું કે બધાને એની આટલી બધી કેમ પડી છે. એની નહીં, એની જિંદગી બગડે છે તમને એ દેખાય છે? તમને નથી દેખાતી તમારી વહુ જે દિવસ ને રાત બળે છે? દેખાયેલી ત્યારે તે અમને બાળેલા. આદિ બોલાવો એને અહીંયા, મને આજે ફેસલો જોઈ છે બસ. જો તું વાતને સુખામ એટલી બધી મોટી કરે છે, હું કહું છું ને બધું ઠીક થઈ જશે. હું તને પણ સમય આપું જ છું ને. આદિ બેટા હવે મને એવું લાગે છે કે એક મ્યાનમાં 2 તલવારો નહીં રહી શકે. અત્યાર સુધી દસ સમાધાનકારી વલણ હોય, એકબીજાને સમજી શકતા હોય, પણ હવે જ્યારે ઈર્ષાનો રંગ ચડ્યો છે ને, રાગ દ્વેષ ચડ્યો છે ને, એટલે હવે નિર્ણય છે ને તારે લેવો જ બેટા.
પણ હું શું નિર્ણય લેવાનો છું? મારે તો હું તો ફસાઈ ગયો ને, હું શું કરું હવે? આદિના બાપુ, નિર્ણય આદિ નહીં લે, નિર્ણય હું જ લઈશ. ફેસલો જોઈએ છે એટલે શું સમજે છે એના મનમાં? સમજાવેલી, ઘણી વાર સમજાવેલી, અને રડી રડીને એને મને સમ આપીને રોકી દીધેલી. બેસ બેટા, કઈ નહીં, બેસ. હવે આને ફેસલો જોઈએ. હા, કે આ ઘરમાં કાં તો એ અને કાં તો તું. અત્યારે મારા માટે તો તમે બંને સરખી છો, અને સૌથી વધારે મહત્વનો છે મારો દીકરો. એને હું આમાં બલિદાન નહીં દેવા દઉં. નિર્ણય હું જ લઈશ, અને નિર્ણય એ જ હશે કે બંને અહીંયા રહેશે. તમારે જે રીતે રહેવું હોય એ રીતે રહ્યો, લડો, કાપો એકબીજાને, ઝઘડો, બેમાંથી કોઈ બહાર નહીં જાય. હું તો એટલું જ કહું છું કે હું તને પણ નથી છોડી શકતો ને મીરાને પણ નહીં. મેં તને પહેલાં પણ કહ્યું હતું ને કે હું તારો સાથ ક્યારેય નહીં છોડું, અને નથી છોડ્યો ને. પણ તને અમારા પ્રત્યે ઈર્ષા થાય છે, આવું તો મેં નહોતું વિચાર્યું. આદિ, ત્યારે મને નહોતી ખબર કે આવા હાલાત ઊભા થશે. જો મને ત્યારે ખબર હોત ને તો હું ક્યારેય આ પગલું ના ભરત. પણ બસ, હવે પપ્પા, હવે મારાથી સહન નથી થતું. કાં તો આ ઘરમાં દામિની રહેશે, અને કાં તો હું રહીશ. આ મારો છેલ્લો ફેસલો છે. દામિની અહીંયા જ રહેશે. તારે જે ફેસલો કરવો હોય ને એ કર. ઠીક છે, દામિની આ ઘરમાં જ રહેશે ને, તો હું જાઉં છું. ના મીરાબેન, આ ઘરમાંથી તમારે જવાની જરૂર નથી. હું જ આ ઘરમાંથી જતી રહીશ. પણ 9 મહિના પછી. દામિની, શું વાત કરે છે બેટા તું? હા પપ્પા, હું પ્રેગ્નન્ટ છું. શું? દામિની, તે કોઈને કહ્યું પણ નહીં. મને પણ કાલે જ ખબર પડી. આપણે ઘરે પાછા આવ્યા ત્યારે મારે કેવું હતું, પણ ત્યારે મીરાબેને ના કહેવા દીધું. ને મીરાબેન, તમને એવું લાગતું હોય ને કે હું તમારી વચ્ચે આવી છું, તમારા પતિને છીનવું છું, હું તમારા પ્રેમને છીનવું છું, તો એવું કાંઈ જ નથી. હું આ ઘરમાં એક શરત પર જ આવી હતી. શરત? કઈ શરત બેટા? મારી અને આદિ વચ્ચે કોન્ટ્રાક્ટ થયો હતો. શું કોન્ટ્રાક્ટ? શેનો કોન્ટ્રાક્ટ? ચોખવટથી બોલીશ કે હું આ ઘરમાં બાળક આપીને જતી રહીશ. શું આદિ, આ વાત સાચી છે? આ વાત સાચી છે? હા, આ વાત સાચી છે. તો તમે મને કીધું કેમ નહીં? કારણ કે હું અને આદિ નતા ઈચ્છતા કે અમે તમારા વચ્ચે આવીએ. હું તમારા વચ્ચે આવું. આદિ પહેલેથી તમારો જ છે ને, તમારો જ રહેશે. હું એને છીનવવા નથી આવી. એ તો મારી મદદ કરવા માટે જ આવી હતી, અને એ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. હા, કોલેજના સમયમાં એ મને લાઈક પણ કરતી હતી, હું પણ એને લાઈક કરતો હતો. પણ અમારા સંજોગ એવા નહોતા કે અમે બંને આખી જિંદગી સાથે રહી શકીએ. મારા નસીબમાં તો તું લખેલી હતી, અને એટલે તું મને મળી. આદિ, તું કેમ એમ બોલે છે કે આ તારી મદદ કરવા આવી હતી? ના, આ તમારા બંનેની મદદ કરવા આવી હતી, અને હવે એ તો ફૂલ આપીને જતી રહેવાની વાત કરે છે. દામિની, તું કોઈ દિવસ કેમ કંઈ ના બોલી? શું કામ બોલું? મને તો એવું જ હતું ને કે જ્યારે હું આ ઘરમાં આવી ત્યારે તમે મને એક નાની બહેનની જેમ સ્વીકારી હતી, તો જ્યાં સુધી હું બાળક નહીં આપું ત્યાં સુધી એવું જ રહેશે. મને નહોતી ખબર કે આદિન મારી સાથે બોલવું, મારી સાથે રહેવું તમને એટલું હેરાન કરે છે. હા, હું આ ઘરમાં આવીને ત્યાં ક્યાંક ને ક્યાંક મારો સ્વાર્થ હતો. મારા સ્વાર્થના કારણે મેં તમારા બંનેની મદદ કરી હતી. હું આદિને લાઈક કરતી હતી. મેં વિચાર્યું કે જે પણ થોડો સમય હું આદિ સાથે રહી શકીશ
પણ મને નથી ખબર કે મારો આ એક નિર્ણય બધાની લાઈફ બરબાદ કરી નાખશે. ના દામિની, ના, તે લાઈફ બરબાદ નથી કરી, તે તો આ ઘરને હર્યું ભર્યું કરવાની વિચાર કર્યો છે અને હવે થવા જઈ રહ્યું છે. અમારા પરિવારના બાગમાં એક નાનકડું બીજ રોપ્યું છે જે કાલ સવારે ફૂલ બનીને ખીલશે. તે અમને બરબાદ નથી કર્યા બેટા, તે મને, મારા ઘરને, મારા પરિવારને આબાદ કર્યો છે. તારે ક્યાંય જવાની જરૂર નથી. મને સમજાઈ ગયું છે કે ભૂલ મારી જ હતી. અરે મેં તો તમારા લોકોની મરજી ક્યારે પૂછી જ નહીં. મારી મરજી થઈ તો બીજા લગ્ન કરાવી દીધા, મારી મરજી થઈ તો તને એની નજીક મોકલી, અને હવે જ્યારે મારી મરજી હતી ને ત્યારે હું અલગ કરવા પર ઉતરી બેઠી. ના, તારે ક્યાંય જવાની જરૂર નથી. અને બાળક આપીને શું કામ જવું છે તારે? તારે ક્યાંય નથી જવાનું, તારે આ ઘરમાં જ રહેવાનું છે. બાપુજી, આદિ મારાથી થોડા દૂર શું થયા, મારો તો જીવ જ ઉડી ગયો, તો એ પોતાનું બાળક મૂકીને કેમ જીવશે? એ કેમ આખી જિંદગી કાઢશે? હા દામિની બેટા, તારે ક્યાંય નથી જવાનું. આ ઘરમાં જ આદિને બીજી પત્ની તરીકે તારે રહેવાનું છે અને બંને બહેનો બની રહેવાનું આ ઘરમાં. આદિના બાપુ બીજી પત્ની તરીકે નહીં, આ ઘરમાં એ બંને બહેનો તરીકે જ રહેશે. મને માફ કરજો મીરાબેન, જો આટલા સમયમાં મેં તમારી જાનવીને દુભાવી હોય ને તો મારો એવો કોઈ વિચાર ન હતો. હું તો બસ એટલું જ વિચારતી હતી કે એ બાદ મને આદિનો પ્રેમ મળશે. મળ્યો ને બેટા, તો તું આ ઘરનો એક વારીસ આપીશ. એ દીકરો હશે કે દીકરી સ્વીકારી લેશે. પણ આજે તે અમને જે ખુશી આપી છે ને, કદાચ જિંદગીમાં અમને કોઈ ના આપી શકત, કોઈ ના આપી શકત. બસ ખુશીનો પ્રસંગ છે તો રડવાનું બંધ કરો અને હવે તો ભગવાને છે ને સારા દિવસો દીધા છે. દામિની બહુની સેવા કરો અને જલ્દી આપણો દીકરો આવે ને એવી ભગવાનને પ્રાર્થના કરીએ આપણે. દીકરો નહીં આદિના બાપુ, આપણા ઘરમાં બાળક આવે ને એ જ મહત્વનું છે. હા પણ એ જ વાત છે, દીકરો આવે કે દીકરી, બસ આપણે તો બાળક જોઈએ છે. તો પછી દામિની અહીંયા જ રહી શકે છે ને? હા, અને હવે એ જવાનું નામ લેશે ને તો હું બરાબર એના ઉપર વરસવાની છું. ગુસ્સો કરીને કે પ્રેમ કરીને? બંને બંને કરીને. મીઠો ગુસ્સો ને સાચો પ્રેમ. જા રસોઈ કરો, આપણે બધા જમવા બેસીએ.